લખતર તાલુકાના તલાટી કમ મંત્રીઓ આજે લખતર તાલુકા પંચાયતમાં મંડપ બાંધી ધરણા પર બેસી હડતાલમાં જોડાયા છે। તેઓને 2019 ની માંગણીઓ પડતર હોય તેઓએ આવેદન પત્ર આપી તબક્કાવાર હડતાલ પર જવાની ચીમકી આપી હોવા છતાં સરકાર દ્વારા કોઈ પણ પ્રકારની વાટાઘાટ શરૂ નહીં કરાઈ હોય। તલાટી કમ મંત્રીઓ દ્વારા આજથી ધરણાનો કાર્યક્રમ આપી હડતાલની શરૂઆત કરાય છે। તાલુકા પંચાયત કચેરી લખતર સામે બેસીને ધરણા પ્રદર્શન કર્યું હતું અને આજથી તલાટી કમ મંત્રીઓ દ્વારા તમામ કામગીરી બંધ કરી ધરણાનો કાર્યક્રમ કરાયો છે। આવતીકાલથી આ અચોક્કસ મુદતની હડતાલથી લોકોને પણ હેરાન થવાનો વારો આવશે તેવા એંધાણ વર્તાઈ રહ્યા છે। હાલ ચોમાસાની મોસમથી ખેડૂતોને સર્વે કરવા દાખલાઓ સહિતના લોકોના અનેક કામો અટકી જાય તેવા પણ સંકેતો મળી રહ્યા છે। તલાટીઓ દ્વારા પોતાની માંગને નહીં સંતોષાય તો આગામી મોટું આંદોલન થાય તો નવાય નહીં। હું વિજયકુમાર ચૌહાણ, મહામંત્રી લખતર તાલુકા તલાટી કમ મંત્રી મંડળ। અમારા આજરોજ ગુજરાત રાજ્ય તલાટી કમ મંત્રી મહામંડળના આદેશ અનુસાર અમે લખતર તાલુકાના તમામ તલાટી એક દિવસની માસ સીઅલ મૂકી અને લખતર તાલુકા પંચાયત કચેરી ખાતે આજરોજ પ્રતિકાત્મક ધરણા ઉપર બેઠા છીએ। સરકારશ્રી સમક્ષ અમારી 10 પડતર માંગણીઓ છે, જેનો હજી સુધી કોઈ નિકાલ ન આવતા અમારે આજરોજ આ માસ સીઅલ મૂકી અને ધરણા ઉપર બેસવું પડ્યું છે। હવે પછી પણ જો અમારા પ્રશ્નોનું નિરાકરણ નહીં આવે તો 7-10 રોજ જિલ્લા પંચાયત ખાતે અમે એક દિવસના પ્રતિકાત્મક ધરણા ઉપર બેસવાના છીએ। ત્યારબાદ ગાંધીનગર ખાતે પણ એક દિવસના ધરણા ઉપર બેસવાના છીએ। છતાં પણ આ બધા કાર્યક્રમો આપવા છતાં પણ જો અમારી કોઈ માંગણી સંતોષવામાં નહીં આવે તો અમે અચોક્કસ મુદતની હડતાલ ઉપર ઉતરવાના છીએ। તેમજ આજરોજ અમો ગુજરાત રાજ્યના તમામ તલાટી કમ મંત્રી ઓનલાઈન કામગીરી અને મહેસૂલી કામગીરી સદંતર બંધ કરી રહ્યા છીએ। અમારી જે સરકાર સમક્ષ પડતર માંગણીઓ છે એનું વહેલી તકે નિરાકરણ આવે એવી અમારી સરકાર સમક્ષ માંગણી છે। ડીસી ન્યૂઝ સાથે વિજય જોશી, લખતર।